વલસાડ માટે કોરોનાને લઈને ફરી ખરાબ સમાચાર, એમ કહે તો ખોટું નહીં. 23 નવા કેસ આવ્યા છે અને આજે 9 લોકો ડિસ્ચાર્જ થયા છે. જે પ્રમાણે માહિતી મળી રહી છે, વલસાડમાં 4 કેસ જેમાં 4 પુરુષ છે, પારડીમાં 1 કેસ જ્યાં 1 પુરુષ છે, વાપીમાં 16 કેસ જ્યાં 13 પુરુષ અને 3 સ્ત્રી છે, ઉમરગામમાં 1 કેસ જેમાં 1 પુરુષ, કપરાડામાં 1 કેસ જેમાં 1 પુરુષ, આમ 23 કેસ નોંધાયા છે. 20 પુરુષ અને 3 સ્ત્રીને પોઝિટિવ કેસ આવ્યા છે. વિસ્તારવાર જોઈએ તો વલસાડમાં ધારાનગર અબ્રામા ખાતે 58 વર્ષીય પુરુષનો કેસ પોઝિટિવ આવ્યો છે. વલસાડના જુજવામાં 75 વર્ષીય પુરુષનો કેસ પોઝિટિવ છે. વલસાડના વાંકલમાં 33 વર્ષીય પુરુષનો કેસ પોઝિટિવ છે. તો વલસાડના વલસાડ પારડીમાં 28 વર્ષીય પુરુષનો કેસ પોઝિટિવ છે. પારડીની અંદર પારડી વિસ્તારમાંથી 29 વર્ષીય પુરુષનો કેસ પોઝિટિવ છે. તો વાપીમાં ખૂબ મોટી સંખ્યામાં એટલે કે 16 લોકોના કેસ પોઝિટિવ આવતા વાપીના ચણોદ વિસ્તારમાં 36 વર્ષીય પુરુષ, ભડકમોરામાં 42 વર્ષીય પુરુષ, આનંદનગરમાં 40 વર્ષીય પુરુષ, હનુમાન મંદિરમાં પાસે 60 વર્ષીય સ્ત્રી, સત્કાર બિલ્ડિંગમાં 53 વર્ષીય પુરુષ, બજાર સ્ટ્રીટમાં 32 વર્ષીય પુરુષ, ચલામાં 42 વર્ષીય પુરુષ, ડુંગરામાં 49 વર્ષીય પુરુષ, વૃંદાવન સોસાયટી વાપીમાં 55 વર્ષીય પુરુષ અને વાપીના રાધાકૃષ્ણ સોસાયટીમાં 40 વર્ષીય પુરુષ અને મોહિત ટાવર ખાતે વધુ એક કેસ આજે પણ આવ્યો છે. 67 વર્ષીય પુરુષનો કેસ પોઝિટિવ આવ્યો છે. આમ કોરોનામાં વાપી ખાતે જે પ્રમાણે આ કેસ વધી રહ્યા છે, વાપીને લઈને પ્રશ્ન મોટા ઊભા થનાર છે. અને જે પ્રમાણે વાપીની અંદર મોહિત ટાવર ખાતે વધુ એક સ્ત્રીનો પણ કેસ પોઝિટિવ આવ્યો છે. વાપીના અન્ય વિસ્તારની પણ અગર વાત કરીએ તો પીપરિયાનો માંથી પણ 33 વર્ષીય સ્ત્રીનો કેસ પોઝિટિવ આવ્યો છે. વાપીના નીલા એપાર્ટમેન્ટ કોપલરી રોડ ખાતે 47 વર્ષીય પુરુષ, વાપીના છરવાડા ખાતે 60 વર્ષીય પુરુષ, સૂર્યા કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટી હરિયા રોડ ખાતે 47 વર્ષીય પુરુષ અને ઉમરગામના ભીલાડમાં 49 વર્ષીય પુરુષ અને કપરાડાના મેણધા ગામે 18 વર્ષીય પુરુષનો કેસ પોઝિટિવ આવ્યો છે. જે પ્રમાણે અત્યાર સુધીના કુલ પોઝિટિવ દર્દીનો આંકડો 262 થાય છે. દાખલ દર્દીની સંખ્યા 149 છે, જેમાં 99 લોકો ડિસ્ચાર્જ થયા છે અને 6 લોકોના મૃત્યુ થયા છે. હાલ કોવિડ હોસ્પિટલની અગર સ્થિતિ જોઈએ તો કેસમાં ભરાવો થઈ રહ્યો છે વલસાડ સિવિલ ખાતે. અન્ય હોસ્પિટલોની હવે ટૂંક સમયમાં જરૂર પડવાની જ છે. કયા કયા હોસ્પિટલો આવનાર દિવસોમાં લેવાશે આવનાર સમયમાં જાણકારી મળશે. પરંતુ કોવિડ-19ની સ્થિતિ હાલ વલસાડ જિલ્લામાં ખરાબ થઈ રહી છે અને તમામ લોકોએ સાવચેતી રાખવાની જરૂર છે.